હું રાજેશ શુક્લા આપ સૌને આવકારું છું. કેમ છો બધા? મજામાં? હસતા રહો, ઉત્સાહ સાથે કામ કરતા રહો. આ વિડીયોમાં ધોરણ 10 ગણિત પ્રકરણ 14 આંકડાશાસ્ત્ર, જેમાં 14.3 ની અંદર દાખલા નંબર 7 આપણે જોવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો દાખલા નંબર 7 જોઈએ આપણે. નીચેનું વિતરણ એક ધોરણના 30 વિદ્યાર્થીઓના વજન આપે છે. વિદ્યાર્થીઓના વજનનો મધ્યસ્થ શોધવાનો છે. હવે આપણે ખ્યાલ છે મધ્યસ્થ શોધવા માટે રકમ તો તમને આપેલી જ હોય, વર્ગ આપેલી હોય, આવૃત્તિ. તો સંચય આવૃત્તિ મેળવવાની. સંચય આવૃત્તિ મેળવ્યા બાદ પદ મેળવી અને સૂત્રની અંદર આપણે મૂકીએ એટલે આપણે દાખલાનો જવાબ મળતો હોય છે. તો અહીં આપણે વર્ગ આપેલા છે 40 થી 45, 45 થી 50, 50 થી 55, આ રીતે 75 સુધી આપેલું છે. આવૃત્તિ આપેલી છે 2, 3, 8, 6, 6, 3, 2. હવે આપણે સંચય આવૃત્તિ મેળવતા પહેલા કુલ આવૃત્તિ જોઈ લઈએ. તો 5, 8 ને 5 13, 19, 25 ને 5 30. અહીં આપણે સંચય આવૃત્તિ સરવાળો લેતા જઈએ. 2 3 5, અહીંયા 8 ને 5 13, 13 ને 6 19, 19 ને 6 25, 25 ને 3 28 ને 30. હવે આપણે જોઈએ છે n આપણી પાસે છે 30 છે. તો n બરાબર 30, તો n/2 30/2 15. તો કયા વર્ગની અંદર મળશે આપણે? એ 13 છે, તો 55 થી 60માં આપણે પ્રાપ્ત થાય. તો વર્ગ જે છે મિત્રો આપણી પાસે 55 થી 60 છે, એટલે કે અધઃ સીમા જે આપણે પ્રાપ્ત થશે એ 55 છે. આવૃત્તિ છે એ આપણી પાસે 6 છે. સંચય આવૃત્તિ આપણે ઉપરની જોઈએ તો 13 છે અને વર્ગ લંબાઈ આપણે જોઈએ તો 5 છે. તો હવે આપણે મધ્યસ્થનું સૂત્ર મૂકીએ. તો મધ્યસ્થનું સૂત્ર મૂકીએ આપણે તો મધ્યસ્થ m બરાબર l વત્તા n/2 CF છેદમાં f ગુણ્યા h. હવે આપણે આની અંદર કિંમત મૂકીએ. આપણી પાસે અધઃ સીમા આપેલી છે. તો 55 છે અધઃ સીમા છે 55, n/2 આપણે આપેલા છે 15, CF આપણે આપેલું છે 13, f છે આપણી પાસે 6 અને વર્ગ લંબાઈ છે 5 છે. તો 55 અહીંયા આપણે જોઈએ મિત્રો તો આપણી પાસે 2 મળશે અને 2 5 ને 10. ન ખ્યાલ આવે તો એક સ્ટેપ વધારીએ. 2/6 અને અહીંયા 5. તો 2 થી ચલાવી દઈએ તો 2 તેરીને 6. તો 55 અને વત્તા 5/3. તો અહીં આપણે ભાગાકાર લઈએ તો 3 એકા 3 થશે, 2 મળશે, 3 છક 18, 3 છક 18, આ રીતે ભાગ ચાલશે. તો અહીં આપણે જે મધ્યસ્થ પ્રાપ્ત થાય એ 55 ને 56.66, 6 6 6 મળે એટલે 67 પણ લઈ શકો છો. તો સરેરાશ જે વજન, જેને આપણે મધ્યસ્થ વજન કહીએ, એ આપણે કેટલો પ્રાપ્ત થાય છે? તો 56.67 કે 56.66 કહી શકો છો. તો આ ખૂબ સરળ છે મિત્રો. તો જોયું, આંકડાશાસ્ત્ર છે ખૂબ સરળ છે, વધુ માર્ક આપતું ચેપ્ટર છે. સૂત્ર યાદ રાખીએ અને આપણે એના દરેક પદ વિશેની માહિતી લઈએ તો આપણે ચેપ્ટર છે ખૂબ સરળ લાગે. જો ચેનલ પર સૌ પ્રથમ વખત હો તો આ તરફનું સબસ્ક્રાઈબનું બટન દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. અને કોઈ પણ ક્વેરી હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. વિડીયો ગમે તો લાઈક કરી ખૂબ શેર કરજો, જેથી કરીને અન્ય વિદ્યાર્થીઓને પણ શિક્ષણનો લાભ મળે. બસ હસતા રહો અને ઉત્સાહ સાથે કામ કરો. જય હિન્દ.